સુભી સુભી આજે હું બહુ જ ખુશ છું અને મારી વાત સાંભળીશ ને તો તું પણ ગાંડી થઈ જઈશ. હા બોલ, શું કહેવા માંગે અરે મેં મમ્મીને આપણા લગ્નની વાત કરી અને બહુ જ ખુશ થયા અને એને તને મળવા બોલાવી છે. સોરી યુવરાજ, હવે બહુ મોડું થઈ ગયું છે. આપણે અલગ થવું પડશે. પણ સુભી હું સમજ્યો નહીં, કેમ અચાનક તું આવી વાત કરે છે? હા યુવરાજ, મારી પાસે બે જ ઓપ્શન છે, મારા મા બાપ અને બીજું તું. હું મારા મા બાપને ખોવા નથી માંગતી. મા બાપ ભગવાન સમાન હોય છે. હું એમને મરતા મૂકીને કઈ રીતે ઘર વસાવીને ખુશ રહીશ? પણ સુભી આપણે ખાધેલી કસમો ને જોયેલા સપનાનું શું? તોડી મારું દિલ ને તોડી મારી લાગણી, હો તોડ્યું મારું દિલ ને તોડી મારી લાગણી. ઓ કાળજુ ફાટ્યું મારો જવાબ તારો સાંભળી, ઠુકરાવી મારો પ્યાર શું મળ્યું તને યાર? હાથ જોડી કહું છું તને હૈયું મારું તું ના બાળ. હો તોડ્યું મારું દિલ ને તોડી મારી લાગણી, કાળજુ ફાટ્યું મારું જવાબ તારો સાંભળી. સુભી કેટલા રંગ છે તારા? અસલી કયો એ તો બતાવ. ને લાગતું નથી કે તું તારા મા બાપ માટે મને છોડી રહી હોય અને મને છોડવાનો તને કોઈ અફસોસ હોય. યુવરાજ, તું મને પ્રેમ કરે છે તો હું પણ કરું છું, પણ ખાલી પ્રેમથી જિંદગી ના નીકળે. સમીર જોડે દોલત છે, એ સ્માર્ટ છે, મને બધી રીતે ખુશ રાખી શકે છે, જેટલું તું નહીં. અરે વાત મારી એક વાર સાંભળી લે ખુલ્લા કાને, જે દી તું દગો કરે દુનિયા છોડતા વાર નહીં લાગે. ઓ મોતથી વધારે હવે મોહબ્બતનો ડર લાગે, જ્યારે કોઈ પોતાનું ખરા ટાણે રોન કાઢે. જોઈને પૈસાદાર બદલ્યો તે વિચાર, હાથ જોડી કહું છું તને હૈયું મારું તું ના બાળ. ઓ તોડ્યું મારું દિલ ને તોડી મારી લાગણી, કાળજુ ફાટ્યું મારું જવાબ તારો સાંભળી. યુવરાજ, તું મને કેટલો પ્રેમ કરે છે? મારા જીવથી પણ વધારે. જો તું મને ના મળી ને તો હું આ દુનિયા પણ છોડી દઈશ. તો ખા મારી કસમ કે આખી લાઈફ તું મને આ જ રીતે પ્રેમ કરીશ. ઓ હાલત ખરાબ છે, દવા ચોથી કામ લાગે, પ્રેમના ગાવને રૂજાતા વાર લાગે. ઓ બાંધી રાખ્યો છે મને એની
કીધેલી રે વાતે સોગન ખાધા તા હાથ મૂકી એના માથે જો બોલીને ફરું તો ભરોસો તૂટી જાય હાથ જોડી કહું છું તને હૈયું મારું તું ના બાળ ઓ તોડ્યું મારું દિલ ને તોડી મારી લાગણી કાળજુ ફાટ્યું મારું જવાબ તારો સાંભળી आंटी युवराज ક્યાં છે? આંટી ક્યારે અને કેવી રીતે? બેટા તું છોડીને ગઈ ને એના ગમમાં એ ખૂબ ટેન્શનમાં રહેતો હતો અને દારૂ પણ પીવા લાગ્યો હતો અને આજથી 1 મહિના પહેલા પણ હમણાં તો યુવરાજ મારી જોડે જ